morning, student. Yesterday we have discussed how to obtain the range of given function. તમને કોઈ given function આપ્યું હોય એની રેન્જ કેવી રીતે obtain કરવાની. ચલો રેન્જ ફાઇન્ડ આઉટ કરવામાં અમુક લોજિક્સ આપણે સમજ્યા કે જેટલા બી ડોમેન્સ ના એલિમેન્ટ્સ છે એને f(x) ની અંદર વેલ્યુ પુટ કરી જે તમને ઇમેજીસ મળે છે मतलब કે f(x) ની જેટલી બી વેલ્યુઝ મળે છે બધાનો સેટ બનાવો એટલે તમને શું મળશે રેન્જ. પણ જ્યારે સેટ ઓફ રિયલ નંબર્સ ની વાત આવે છે જ્યારે ડોમેનમાં રિયલ નંબર્સ હોય છે ત્યારે કેલ્ક્યુલેશનમાં થોડુંક લાંબુ થઈ જાય છે અને લોજિક વિચારવામાં બી થોડુંક ટફ થઈ જાય છે. તો આજે થોડા કોન્સેપ્ટમાં થોડુંક વધારે બિલ્ડઅપ કરીએ. જો એવું આખું કેલ્ક્યુલેશન ના કરવું હોય ને તો આપણે થોડાક લોજિકલ ક્વેશ્ચન્સ થી થોડાક કન્ડિશનનો યુઝ કરીને આપણે ક્વેશ્ચન સોલ્વ કરતા શીખીએ. See here, exercise 2.3 question number 5 is that find the range of each of the following functions. તમને જે ફંક્શન્સ આપ્યા છે ફર્સ્ટ વન ઇઝ f(x) = 2 - 3x, x belongs to R. જો રિયલ નંબર્સ છે અને તમને યાદ હોય તો yesterday we have discussed if f(x) is linear polynomial and x is any real number, જો x belongs to R એટલે કે ડોમેન એનો જો રિયલ નંબર્સ હોય તો એની રેન્જ પણ શું થશે રિયલ નંબર્સ. ઓકે, બટ અહીં થોડીક એક્સ્ટ્રા કન્ડિશન બી આપી છે. બધા જ રિયલ નંબર્સ નથી કન્સિડર કરવાના. we have to consider only positive real numbers. x greater than 0 मतलब positive x means positive real numbers જ consider કરવાના, negative real numbers ને consider કરવાના નથી. તો પછી તમારે શું કરવું પડશે? ખાલી positive real numbers નું જ ડિસ્કશન કરવું પડશે. બરાબર છે? હવે તમે positive real numbers 0 થી ગ્રેટર ધેન જેટલા બી રિયલ નંબર્સ છે બધાની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરો, ધેન ઓબ્ઝર્વ ધી વેલ્યુ ઓફ f(x) અને પછી ડિસિઝન લો કે તમારો ફાઇનલ આન્સર શું આવે છે, કઈ રીતે લખાય છે. બરાબર છે? તો જોઈ લઈએ આપણે. 0 તો લેવાશે નહીં બીકોઝ x is greater than 0 not equals to 0. 0 ને ઇક્વલ નથી એટલે આપણે વેલ્યુઝ લેવી હોય તો 1 થી લેવાય. चलो 1 ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરો. therefore I am getting to -3 into 1 which is equals to -1. now find the value of f of 2. chalo 2 -3 into 2 which is equals to 2 - 6 -5. okay, same way f of 3 ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરો. therefore we are getting 2 - 3 into 3 which is equals to 2 minus 3 2 is 6 minus 3 is 4 minus 4. 3 3 is 9 minus 9 2 minus 9 which is equals to -7 here. જો હવે તમે ઓબ્ઝર્વ કરો છો તો તમારી વેલ્યુ જેમ જેમ ઇન્ક્રીઝ કરો છો પોઝિટિવમાં તો નેગેટિવમાં ડિક્રીઝ થાય છે. જોતા જજો હજુ બી જોઈએ. પોઈન્ટમાં લઈએ. ચલો પોઈન્ટમાં લઈએ. f of 1.5 ડિસ્કસ. તો 2 - 3 into 1.5 જો આની વેલ્યુ ડિસ્કસ કરવા જાવ તો શું થશે? 3 into 1.5 -4.5. 2 minus 4.5 answer will be -2.5 એટલે કે પોઈન્ટમાં બી વેલ્યુઝ આવશે, નેગેટિવમાં આવશે. Same way find the value of f of 0.5. चलो 0.5 कैलकुलेट करो. 2 minus 3 into 0.5. तो 2 minus 1.5. 3 into 0.5 is 1.5. 2 minus 1.5 answer will be 0.5. तो जो એકલો નેગેટિવ રિયલ નંબર્સ બી આન્સરમાં નથી આવતા, પોઝિટિવ રિયલ નંબર્સ બી આવે છે આન્સર. હજુ તમે 0.01 0.0001 0.1 0.000005 આ બધી વેલ્યુઝ લઈને ચેક આઉટ કરશો તો તમને એક વેલ્યુઝ નો સેટ મળતો જશે. પોઝિટિવ બી હશે, અમુક નેગેટિવ બી હશે, એકવાર 0 બી આવી જશે. 0 ક્યારે આવશે? when you are putting x equals to
તમે 0 ક્યારે આવશે f(x) ની વેલ્યુ? તમે x ની વેલ્યુ શું પુટ કરશો? 2/3. તમે જો x ની વેલ્યુ 2/3 પુટ કરી જો એટલે તમને 0 વેલ્યુ બી x ની મળશે. ચલો આઈ એમ પુટિંગ x = 2/3. f of 2/3 રિયલ નંબર છે ને? યસ. તો 2 - 3 into 2/3. 3 3s cancel. 2 - 2 answer will be 0. એટલે 0 બી આવે છે. તો આવા કેસમાં તમને કન્ફ્યુઝન વધારે થશે. બરાબર છે? જો આ કન્ડિશન ના આપી હોત ને તો પ્રોબ્લેમ જ નહોતો. તો તમે એવું કહી શકત ઓબ્ઝર્વ કરીને કે આપણે લિનિયર પોલિનોમિયલ છે, તમે વેલ્યુઝ પુટ કરતા જશો, કોઈકની સામે કંઈક ના કંઈક પોઝિટિવ વેલ્યુ, નેગેટિવ વેલ્યુ કાં તો 0 તમને મળવાની છે. મતલબ આની રેન્જ r થશે if this is not given. બટ તમને આવી કોઈ કન્ડિશન given છે તો પછી આ બધી માથાકૂટ કરીને તમને પ્રોપર આઈડિયા નહીં આવે કે મારી વેલ્યુઝ કઈ મળશે. અમુક વેલ્યુ નહીં જ મળે. તમે ગમે એટલા ટ્રાય કરશો ને, તમે ગમે તે વેલ્યુ પુટ કરીને જોઈ જોજો, તમને 10 નહીં મળે. 10 વેલ્યુ નહીં મળે. બરાબર છે? એટલે અમુક વેલ્યુઝ તો મળશે જ નહીં. જેમ કે તમારે 10 ઓબ્ટેન કરવા હોય તો શું કરવું પડે? આના = 10 મૂકી દો એટલે 2 - 3x = 10 આવવા જોઈએ. તો 2 - 3x = 10 કોઈ દિવસ નહીં આવે. રીઝન? તો 2 - 3x = 10 લાવવા હોય ને તો તમારે x ની વેલ્યુ સિલેક્ટ કરવી પડે અને એ વેલ્યુ પછી આ કન્ડિશનને બી ફોલો કરવી જોઈએ. હવે 2 - 3x = 10, that means 8 = -3x, therefore x = -8/3. તો x = નેગેટિવ આવ્યો. નેગેટિવ તો લેવાશે નહીં આપણા ડોમેઇનમાં, છે જ નહીં. એટલે આવા કેસમાં જ્યારે કન્ડિશન્સ આપી હોય ને ત્યારે કન્ડિશનનો યુઝ કરીને કામ કરતા શીખે. ધ્યાન રાખજો. હવે કન્ડિશનનો યુઝ કરીને હું કામ કરું છું. હિયર હવે આ કેલ્ક્યુલેશન કરવાની જરૂર નથી. તમને કન્ડિશન આપેલી છે. તો હિયર it is given that x is greater than 0. શું આપ્યું છે તમને? Here it is given that x is greater than 0. તમારા ડોમેઇનમાં greater than 0 એટલે કે પોઝિટિવ વેલ્યુઝ લેવાની છે. તમારે કોની વેલ્યુ ઓબ્ટેન કરવાની છે? We have to find the value of 2 - 3x. We have to obtain the value of 2 - 3. તમારે 2 - 3x ની વેલ્યુ ઓબ્ટેન કરવાની છે. ધ્યાન રાખજો. હવે હું શું કરું? ગમે તે કરીને હું x ને શામાં કન્વર્ટ કરી દઉં? Convert this x into 2 - 3x. તમારા x ને કેતે શામાં કન્વર્ટ કરવો છે? You have to convert this x into 2 - 3x. હવે 2 - 3x માં મારે x ને કન્વર્ટ કરવું હોય તો x ની જોડે પેલા જે કોએફિશિયન્ટ છે એને એરેન્જ કરો. પછી જે એડ સબટ્રેક્ટ માં છે એટલે કે 2 એડિશન માં છે તે પછી કરીશું. તો પહેલા -3 એના કોએફિશિયન્ટ માં છે, therefore we have to multiply this x by -3 on both the sides. આપણે બંને સાઈડ -3 થી મલ્ટીપ્લાય કરશું. therefore I am getting -3x અને આ બાજુ -3 થી મલ્ટીપ્લાય કરશો એટલે આવશે 0. પણ હવે જે બોલું છું એ ધ્યાન રાખજો. આ જે ગ્રેટર ધેન છે ને કે લેસ ધેન છે. કેમ સર આવું કર્યું તમે? ગ્રેટર ધેન નું લેસ ધેન કેમ થઈ ગયું? જોજો હવે હું તમને સમજાવું છું. સારું, અહીં જોજો હું જે લખું છું એ લખવાની જરૂર નથી તમારી નોટબુકમાં, પણ આ ખાલી સમજ માટે છે. તમને ખબર છે બધાને, we know that 1 is always less than 3. 1 less than 3 છે. સારું, multiply both sides by 2. બંને સાઈડ તમે 2 થી મલ્ટીપ્લાય કરો. ઓન્લી 2 થી મલ્ટીપ્લાય કરો. તમને શું મળશે? તો આ બાજુ મળશે 2 અને આ બાજુ મળશે 6. જોઈ લો હવે 2 is less than 6 or greater than 6? તો કે less than 6 થઈ જશે. તો 2 is less than 6. મતલબ કે તમે પોઝિટિવ નંબર્સ થી મલ્ટીપ્લાય કરો તો ઇનઇક્વાલિટી ચેન્જ થતી નથી. કોઈ બી પોઝિટિવ નંબર લઈ લેજો, મલ્ટીપ્લાય કરી દેજો, ઇનઇક્વાલિટી કોઈ દિવસ ચેન્જ નહીં થાય. તો નંબર્સ નું રિલેશન્સ આપણને આવડે છે. સારું, તમે જો ડિવાઇડ કર્યું હોય એટલે કે 2 less than 6 છે અને ડિવાઇડ બાય 2 કરો, ડિવાઇડ બાય 2 તમને આ મળશે. બરાબર છે? ડિવાઇડ કરો કે મલ્ટીપ્લાય કરો, નેગેટિવ નંબર્સ થી ડિવાઇડ કરો કે મલ્ટીપ્લાય કરો, સોરી પોઝિટિવ નંબર્સ થી મલ્ટીપ્લાય કરો કે ડિવાઇડ કરો, ઇનઇક્વાલિટી will not change.
બટ હવે નેગેટિવ નંબર્સ થી મલ્ટીપ્લાય કરું છું. જો 1 is less than 3 તો છે જ. હું -2 થી મલ્ટીપ્લાય કરું. ચલો -2 થી મલ્ટીપ્લાય કરો એટલે શું થાય? -2 અને આ બાજુ થઈ જશે -6. અને હવે ઇનઇક્વાલિટી પુટ કરો between -2 and -6. So we know that -2 is always greater than -6. So that -2 is always greater than -6. मतलब मैं नेगेटिव रियल नंबर्स से मल्टीप्लाई કર્યા, નેગેટિવ નંબર્સ થી મલ્ટીપ્લાય કર્યા તો શું થવાનું છે? ઇનઇક્વાલિટી વિલ ચેન્જ. તો ધ્યાન શું રાખવાનું? જ્યારે બી ઇનઇક્વાલિટી ના કેલ્ક્યુલેશન માં નેગેટિવ નંબર્સ થી તમે મલ્ટીપ્લાય અધરવાઇઝ ડિવાઇડ કરો છો ત્યારે if you are multiplying or dividing any inequality term by negative number, then inequality will change. Inequality will change, that means greater than will change into less than, and less than will change into greater than. Clear? આ ધ્યાનમાં રાખવાનું. તો અત્યારે હાલ જે મેં મલ્ટીપ્લાય કર્યું -3 થી on both the sides, તો બંને સાઈડ -3 થી મલ્ટીપ્લાય કરો, then we have to change the inequality. આ inequality શું કરવી પડશે? આપણે ચેન્જ કરવી પડશે. જો ચેન્જ થઈ ગઈ તો -3x less than 0. હવે જો ભાઈ આ ખાલી મલ્ટીપ્લાય ડિવાઇડ માં જ આ રૂલ એપ્લિકેબલ છે. એડિશન સબટ્રેક્શન માં કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. તમે જોઈ લેજો, સબટ્રેક્ટ કરી જોજો 2 અને પછી જોઈ લેજો, -2 સબટ્રેક્ટ કરીને પછી બી જોઈ શકો, એડ કરીને બી જોઈ લેજો, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ત્યારે તો ઇનઇક્વાલિટી એઝ ઇટ ઇઝ રહેશે. એડિશન સબટ્રેક્શન માં કોઈ રૂલ યાદ રાખવાનો નથી. ખાલી યાદ શું રાખવાનું? મલ્ટીપ્લિકેશન ડિવિઝન માં જ્યારે મલ્ટીપ્લાય કરો કે ડિવાઇડ કરો નેગેટિવ નંબર્સ થી ત્યારે તમારી ઇનઇક્વાલિટી વિલ ચેન્જ. આટલું યાદ રાખો. ચલો -3x less than 0 માં શું જોઈએ છે? 2 3x. હવે -3x માં 2 એડ કર દો. ચલો I am adding 2 on both this side, therefore I am getting 2 3x. 2 3x, so બે સાઈડ 2 એડ કરું છું, less than 2. બે સાઈડ જે બી પ્રોસીજર કરવા બંને સાઈડ કરો. So શું થઈ ગયું? 2 3x less than 2. તમે આ ઇનઇક્વાલિટીઝ, લિનિયર ઇનઇક્વાલિટીઝ ચેપ્ટર આવશે ઇન ફ્યુચર, એમાં તમે આ બધું પાછા સ્ટડી કરશો એટલે ડોન્ટ વરી અબાઉટ ધીસ. આ ઇનઇક્વાલિટીમાં શું થાય છે, પણ અત્યારે નોર્મલ ઇનઇક્વાલિટી તમને આવડવું જોઈએ. બરાબર છે? તો આટલું તો આવશે. તો 2 3x less than 2 થઈ ગયું. 2 3x શું હતું? This is your f of x. શું હતું ભાઈ? This is your f of x less than 2. That means the set of values of f of x, તમને જે વેલ્યુઝ ઓબ્ટેન થાય છે f of x ની, એનો સેટ always less than 2. means f of x is always less than 2, not equals to 2. 2 નહીં આવે પણ એનાથી લેસ બધી જ રિયલ નંબર્સ માં વેલ્યુઝ આવશે. તમે ગમે તે વેલ્યુ પુટ કરીને ચેક આઉટ કરજો, x ને ડિફરન્ટ વેલ્યુ પુટ કરજો, ચેક આઉટ કરજો અને જોજો તમને f of x ની વેલ્યુ ઓલવેઝ 2 થી લેસ મળશે. બરાબર છે? 2 થી લેસ મળશે. 1.5 મળશે, 1.999 મળશે, પણ 2 નહીં મળે. સેમ વે 0.5 મળશે, બધું જ મળશે. નેગેટિવ બી મળશે, 0 મળશે, બધું જ મળશે. બટ 2 થી લેસ મળશે. આ તમારું ઓબ્ઝર્વેશન અહીંથી ક્લિયર થઈ ગયું, પણ અહીંથી ક્લિયર થઈ જશે. બરાબર છે? એટલે આવા કેસમાં જ્યારે કન્ડિશન્સ આપી હોય ત્યારે કન્ડિશનનો યુઝ કરીને કેલ્ક્યુલેશન્સ કરવું વધારે ઈઝી છે. બરાબર છે? તો આ બધું ધ્યાન રાખો. બરાબર છે? ક્લિયર? આ થઈ ગયો તમારો આન્સર. સર આન્સર કઈ લખવાનો? બીજું જો હવે રેન્જ આપણે લખીએ છીએ ઓલવેઝ સેટ ના ફોર્મમાં. હવે આ સેટ ને લખવું કેવી રીતે? યાદ કરો, ઇન્ટરવલ ફોર્મ સ્ટડી કર્યું તમે. તો we know that f of x is less than 2. ચલો f of x less than 2 એનો મતલબ સમજી લઈએ. here 2 is that 2 લેવાના છે ના, તો આપણે પોલો રાઉન્ડ યાદ કરો. પોલો ગોરી કરતા હતા. યસ, પોલો રાઉન્ડ. બરાબર છે? એટલે 2 લેવાના નથી. બટ less than 2, 2 નાથી લેસ બધા નંબર્સ લેવાના. then we have to consider all the numbers which are less than 2. therefore we have to consider all numbers which are less than 2. clear? તો શું લખાશે? આને યાદ કરો. we know that this can be represented as interval form. and what is the interval form of this?
range of this function, range of f, which is denoted as r of f, which is equals to minus infinite to 2, always left side less number represent that, minus infinite to 2, and we know that we do not have to include 2, therefore open interval is that. Minus infinite side to always open interval આવે, minus infinite to 2 side be open interval, that means we do not include 2 in this case. આ તમારી રેન્જમાં 2 ઇન્ક્લુડ નહીં થાય, but 2 થી લેસ બધી જ થઈ જશે, બરાબર. તો માઈનસ ઇન્ફાઇનાઇટ થી 2 ની વચ્ચે જેટલા પણ રિયલ નંબર્સ આવશે એ તમારી રેન્જમાં આન્સરમાં આવશે. ક્લિયર? ચલો હવે જોઈએ આગળના ક્વેશ્ચન પર. નેક્સ્ટ ક્વેશ્ચન, the question, second question is here. આમાં બી આપણે રેન્જ જ ફાઇન્ડ આઉટ કરવાની છે. ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ f of x is equals to x square plus 2. f of x is equals to x square plus 2. x is a real. x તમારો કેવો છે? રિયલ નંબર છે. હવે તમારે ડિફરન્ટ રિયલ નંબર્સ ની વેલ્યુઝ પુટ કરવાની અને પછી તમારે f of x ની વેલ્યુ ઓબ્ટેન કરવાની, ઓબ્ઝર્વ કરવાની અને આન્સર આપવાનો, બરાબર છે. પણ હું તમને હવે અમુક ક્વેશ્ચન્સ પૂછું, તમને ખબર છે. તમે positive numbers no square કરો. If you are squaring the positive real number, then your answer will be positive. Positive answer આવશે. તમે 0 નો સ્ક્વેર કરો, then you will get 0. If you are squaring any negative real number, તમે કોઈ બી નેગેટિવ રિયલ નંબર્સ નો સ્ક્વેર કરશો તો તમને શું મળશે? જે બી નંબર મળશે કેવો હશે? ઓલવેઝ પોઝિટિવ. એનો મતલબ શું થયો? પોઝિટિવ રિયલ નંબર્સ નો સ્ક્વેર પોઝિટિવ, 0 નો સ્ક્વેર 0, નેગેટિવ રિયલ નંબર્સ નો સ્ક્વેર પોઝિટિવ. ખબર પડે છે? તમે કોઈ બી રિયલ નંબર્સ ની ડિસ્કસ કરશો, ચલો વાત કરીએ પોઝિટિવ રિયલ નંબર્સ ની, કે આ બધાની વેલ્યુઝ નો સ્ક્વેર કરીએ તો તમને શું મળશે? ઓલવેઝ પોઝિટિવ. એ બી પોઝિટિવ મળશે. ચલો તમે આ બધા જ નેગેટિવ રિયલ નંબર્સ ને જ્યારે બી સ્ક્વેર કરશો, બરાબર છે, તો એનો બી આન્સર તમને શું મળવાનો? ઓલવેઝ પોઝિટિવ. સેમ વે તમે 0 નો જો સ્ક્વેર કરશો તો 0 મળશે. ઇનડાયરેક્ટલી હું એમ કહું કે કોઈ બી real numbers no square 0 or greater than 0, and square of any real number will be 0 or greater than 0. 0 હશે, otherwise greater than 0 હશે. Clear? Therefore we can say that any perfect square number can be represented as greater than or equals to 0. Any perfect square number, any perfect square term can be represented as greater than or equals to 0. એને કેવી રિપ્રેઝન્ટ કરાય? greater than or equals to 0. તો તમારે જ્યારે બી ક્વોડ્રેટિક પોલિનોમિયલ ના ફોર્મમાં ફંક્શન્સ આપેલું હોય, સેટ ઓફ રિયલ નંબર્સ ની વાત હોય, ત્યારે તમારે ઓલવેઝ પરફેક્ટ સ્ક્વેર ટર્મને આઈડેન્ટિફાઈ કરી અને આ લોજિક યુઝ કરવાનું. કયો? ઓલવેઝ પરફેક્ટ સ્ક્વેર ઇઝ ગ્રેટર ધેન ઇક્વલ્સ ટુ 0. આ તમને મેં લોજિક આપ્યું, બાકી પેલું કેલ્ક્યુલેશન્સ થાય, ડિફરન્ટ વેલ્યુઝ પુટ કરી ઓબ્ઝર્વ કરી તમારા આન્સર્સ લાવો. બહુ ડિફિકલ્ટ નથી, પણ હવે જે લોજિક જોઈએ છે આપણે અહીંયા સ્ટેટમેન્ટ લખી દઈશું જે દરેક માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. વી નો ધેટ આપણે બધા જાણીએ છીએ, બરાબર. હવે હું જાણું છું, તમે જાણો છો, બરાબર. ટીચર જાણતો હોય ના જાણતો હોય તમારે લખી દેવાનું, એટલે શું એને એવું લાગે કે એ જાણે છે. વી નો ધેટ શું જાણો છો? ઓલવેઝ પરફેક્ટ સ્ક્વેર. જો હિયર x સ્ક્વેર ઇઝ પરફેક્ટ સ્ક્વેર. x સ્ક્વેર શું છે? પરફેક્ટ સ્ક્વેર ટર્મ છે. તો x સ્ક્વેર માટે આપણે એવું લખી શકીએ કે we know that always x square is greater than equals to 0. તમે x માં ગમે તે રિયલ નંબર્સ પુટ કરશો, એની જે વેલ્યુ છે એ કાં તો 0 આવશે, અધરવાઇઝ પોઝિટિવ આવશે. ક્લિયર? હવે વાત કરીએ આપણે શું જોઈએ છે? x² + 2. તો આપણે x² નો કોએફિશિયન્ટ તો 1 છે, એટલે એને મલ્ટીપ્લાય કરવાની જરૂર નથી, એટલે ઓબ્ટેન થઈ ગયું. હવે +2 બી જોઈએ છે, તો એડ 2 on both the side.
therefore we are getting x square plus 2 which is greater than equals to 0 plus 2 means 2. X square plus 2 is greater than equals to 2. Now what is x square plus 2? Here x square plus 2 is our f of x. Therefore put f of x here. F of x is greater than equals to 2. અને આપણે તો f of x ની જ વેલ્યુનો સેટ જોઈતો તો હવે જોઈ લો f of x ની વેલ્યુઝ ઓલવેઝ કેવી આવશે greater than or equals to 2. greater than or equals to 2 નો મતલબ સમજીએ. See here this is our number line. This is number 2 is here. We have to include 2 here because equals to sign is there. તો આપણે ડાર્ક રાઉન્ડ કરી દઈએ અને એનાથી greater than બધા જ રિયલ નંબર્સ કન્સિડર કરવાના. Okay, we have to consider all the greater than numbers which are greater than 2 and also include 2. Okay, so now see here f of x is greater than equals to 2. This can be represented as the number on number line like this. Now range of f તમે range of f કયા ફોર્મમાં લખશો interval ફોર્મમાં લખશો. ચલો આનો interval ફોર્મ શું થશે? we know that left side આપણે લેસર નંબર લખીએ છે એટલે કે 2 લખશું. એ બી કેવો છે ક્લોઝ ઇન્ટરવલમાં અપ ટુ ઇન્ફાઇનાઇટ એટલે 2 to infinite આ થશે તમારી રેન્જ. ક્લિયર? તો આ રીતે લખાશે તમારી રેન્જ ને. ક્લિયર? ચલો હવે વાત કરીએ થર્ડ ક્વેશ્ચન. થર્ડ ક્વેશ્ચનમાં જોઈ લો here f of x is equals to x. x is a real number. x શું છે? real numbers. હવે તમે real numbers તો ઘણા બધા જાણો છો. એ બધા જ real numbers માટે તમારે અહીંયા કેલ્ક્યુલેટ કરવાનું થશે. બટ ધ્યાન રાખો આ જે f of x equals to x છે કેવું છે? linear polynomial. અને linear polynomial માં તમે x ની different real numbers ની વેલ્યુઝ પુટ કરશો તો તમને ઓલવેઝ આન્સર શું મળશે? real numbers. એ તમે જાણો છો તેમ છતાં આપણે કેલ્ક્યુલેશન બતાવવું પડશે. બરાબર? હું કેલ્ક્યુલેશન નહીં બતાવું ડાયરેક્ટ રેન્જ લખીશ ને તો કોઈ પ્રોબ્લેમ નથી. જોઈ લો હવે x is real number. અત્યારે હાલ તમે x અને f of x શું છે? સેમ છે. એટલે તમે જો x ની વેલ્યુ 1 પુટ કરી તો આન્સર શું આવશે? 1. 2 પુટ કરો તો આન્સર 2. જો x 1 પુટ કરો therefore f of 1 1, f of 2 2, f of 3 3. ચલો f of 0 પુટ કરો, 0 પુટ કરો therefore you will get 0. -1 put karo therefore you will get -1. -2 put karo then you will get -2 here. Same way if you are putting -0.5 then you will get -0.5. જો એના જ નંબર્સ પાછો આવશે. f of -1.5 then you will get -1.5. Same way f of 1.7 then you will get 1.7. મતલબ કે તમે જે રિયલ નંબર્સ ઇનપુટ માં નાખશો એ જ આઉટપુટ માં આવશે. આ શું કહેવાય? ઇનપુટ માં જે નાખશો એ જ આઉટપુટ માં આવશે. ઇનપુટ માં 1 નાખો આઉટપુટ માં 1 આવે. 2 નાખો 2 આવે. 3 નાખો 3 આવે. 0 આવે 0. -1 -2 -0.5 -1.5 then you will get -1. 1.7 plus 1.7 plus 1.9999 then you will get 1.9999. okay તો આ રીતે તમે જે ઇનપુટ માં નાખો છો એ જ આઉટપુટ માં આવશે. તો આ કેસમાં તમે ડાયરેક્ટલી ઓબ્ઝર્વ કરીને બી લખી શકશો range of f which is equals to r of f is equals to r. પણ શું લખાશે? set of real numbers. જો એને ઇન્ટરવલ ફોર્મમાં લખવું હોય તો આ રીતે લખાય -infinite to +infinite -infinite to +infinite both side open interval is there. Clear? Okay. Now we are taking one more extra example here. Find the range of function f of x which is equals to 2x square minus 3. તમને એક ફંક્શન આપ્યું છે 2x square minus 3 અને આ ફંક્શનની તમારે રેન્જ ફાઇન્ડ આઉટ કરવાની. તમને x ની કોઈ જ કન્ડિશન નથી આપી એટલે x belongs to r કે z એવું કશું નહીં આપ્યું એટલે તમારે શું કન્સિડર કરવાનું? ઓલવેઝ સેટ ઓફ રિયલ નંબર્સ કન્સિડર કરી લેવાનું. ક્લિયર? એટલે r જ હોય એવું સમજી લેવાનું. ઇન બિટવીન find the range of f of x is equals to 2x square minus 3. ચલો આપણે કોની રેન્જ જોઈએ છે? 2x square minus 3 ની. હમણાં જ આપણે સ્ટડી કર્યું કે કોઈ બી પરફેક્ટ સ્ક્વેર નંબર્સ ની કે ટર્મ્સ ની વેલ્યુ ઓલવેઝ શું હોય?
greater than equals to 0. Always perfect square term will be greater than equals to 0. એ લોજિક આપણે ક્વોડ્રેટિક પોલિનોમિયલ માટે ઓલવેઝ યુઝ કરવાનું. ક્લિયર? આપણે ક્વોડ્રેટિક પોલિનોમિયલ માટે એ લોજિક ઓલવેઝ યુઝ કરીશું. તો શું લખશો? તમારે લખી દેવાનું we know that. શું જાણો છો? x square means perfect square number is always greater than equals to 0. હવે મારે x square ની જગ્યાએ શું જોઈએ છે? કોની રેન્જ જોઈએ છે? તો 2x square minus 3. We want the range of 2x square minus 3. તો મારે હવે આને કન્વર્ટ કરીને 2x square minus 3 માં કન્વર્ટ કરવાનું. તો પહેલા પેલું શું કરશો? એના કોએફિશિયન્ટ થી મલ્ટીપ્લાય કરજો. ચલો શાનાથી મલ્ટીપ્લાય કરો? મલ્ટીપ્લાય both the side by 2. चलो बेव साइड 2 થી મલ્ટીપ્લાય કરો. Therefore you will get 2x square which is greater than equals to 0. આ બાજુ 2 into 0 0 આવશે. આ થઈ ગયું 2x square. હજુ જોઈએ છે 2x square minus 3. તો subtract both the side 3. તમારે બેવ સાઈડ શું સબટ્રેક્ટ કરવું પડશે? 3. Therefore we will get 2x square minus 3 greater than equals to 0 minus 3 which is minus 3. Clear? સારું. આને કે 2x square minus 3 ની વેલ્યુ ઓલવેઝ કેવી હશે? greater than equals to minus 3. And we know that this is our f of x. અને આપણે તો set of values of f of x જ જોઈતું હતું ને. એ તો આપણી રેન્જ કહેવાય. f of x ની જેટલી બી વેલ્યુઝ છે બધાનો સેટ બનાવો એટલે તમારી શું બનશે? રેન્જ. સારું. જોઈ લઈએ હવે નંબર લાઈન ઉપર રિપ્રેઝન્ટેશન કરવું હોય તો શું થાય? ચલો આ -3 છે. -3 ઇન્ક્લુડ કરવાના. yes we have to include -3 and all real numbers which are greater than -3. -3 થી greater જેટલા બી રિયલ નંબર છે એ બી કન્સિડર કરવાના. તો તમે આને ઇન્ટરવલ ફોર્મમાં લખવું હોય એટલે કે range of f which is denoted as r of f અને એને લખવું હોય તો શું લખાય? -3 ઇન્ક્લુડ કરવાના એટલે ક્લોઝ ઇન્ટરવલ માં આવશે -3 to infinite. ક્લિયર? તો આ રીતે તમે આવા સમ સોલ્વ કરી શકો છો. હું તમને એક એક્સ્ટ્રા સમ્સ ઘરેથી આપું છું. find the range of 2x square plus 5. ઓકે, તમારે ફંક્શન f of x equals to 2x square plus 5 આની રેન્જ ફાઇન્ડ આઉટ કરવાની છે. બીજો એક ક્વેશ્ચન આપું છું. find the range of f of x which is equals to 2x square plus 7 આની બી તમારે રેન્જ ઓબ્ટેન કરવાની છે. ત્રીજો એક ક્વેશ્ચન આપું છું. find the range of f of x which is equals to 3x square minus 2. ઓકે, આ ત્રણ ક્વેશ્ચન્સ તમારે જાતે ઘરેથી સેલ્ફ પ્રેક્ટિસમાં કરવાના છે. ઓકે, થેન્ક યુ વેરી મચ.